હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારા બધાનું અમારા નવા બ્લોગમાં. અને આ તમે જોઈ રહ્યા છો કે અમે ફર્નિચર લીધું છે તો અમે એને ફિટ કરીએ છીએ, બરાબર છે. તો બસ જો આવી રીતે અમે ધંધે લાગ્યા હતા. તમે જોવો છો, પહેલાં તો ફિટ કરવામાં અમે આગલો વિડીયો બતાવીએ તો તમે મારા પર હસો, એવી રીતે હું ફિટ કરતો હતો. અને આ તો થોડું થોડું આવડ્યું એટલે ફિટ કરું છું, બરાબર છે. તો આવી જ રીતે આ મારો બ્લોગ પૂરો જોજો, કારણ કે ઝાઝી મિનિટનો છે નહીં, ખાલી 2.5 મિનિટ જેવો છે, 2 મિનિટ 30 સેકન્ડ જેવું, બરાબર છે. અને એમાં આ બધું ખસેડવું, લાંબો કરી દીધો. મારો શર્ટ આખો પલળી ગયો, ટી શર્ટ પલળી ગયું આખું, બરાબર છે. આ બધાને ફિટ કરતાં અને હું તો વિચારમાં પડી ગયો કે આને કઈ રીતે ફિટ કરવું. અને આ લોકોના વજન એટલે વાત જવા દો. અને આ ફર્નિચર તમને આ બેડ કેવો લાગ્યો એ જરાક કમેન્ટ કરીને બતાવો તો વધારે મને મજા આવે, બરાબર છે. જો આ પાટિયા ઉપરના ફિટ કરું છું. આ પેટી પલંગ છે, આ પેટી પલંગ કહેવાય. બાકી તો આની અંદર ઘણી વસ્તુ રહી, હજી અમે રાખી નથી, હજી સુધી નથી રાખી. અને આને 3 દિવસ 4 દિવસ જેવું થઈ ગયું છે, ઓકે. એટલે મેં આની અંદર હજી કંઈ રાખ્યું નથી, હજી આમ બસ અમે સૂઈએ છીએ એવું જ છે હજી. અને આની બાજુમાં જે 2 દેખાય છે એ પણ 2 ખાના જ છે, અને આની નીચે પણ ખાના છે. તો આ બીજું પણ અમે પાટિયું ફિટ કરી દીધું હતું, બરાબર છે. અને આના પછી હવે વિચાર છે કે આની માથે આપણે ગાદલું નાખી દઈએ. પણ એ પહેલાં આપણે જોઈએ કે ઓશિકા, બરાબર છે, પિલ્લો. તો આ ખાના ખોલીને આપણી અંદર એના નવા પિલ્લો આવી ગયા હતા, તો આપણે ચેક કરીએ કેવા છે. બહુ મસ્ત છે, પોચા છે, અને મજા આવી જાય એવા છે, બરાબર છે. તો આપણે બંને કાઢી લઈએ અને જોઈએ. આમ તો તમે ફર્નિચર લ્યો એટલે મજા તો આવે, પણ થોડુંક આપણે બધું શું કહેવાય વેરવિખેર થઈ જાય ઘર આખું. તો આ એસીનું ખોખું પડ્યું હતું, બાજુમાં અમે દરવાજા લઈ આવ્યા હતા, એવું બધું હતું. અને આના સિવાય પણ અમે એક આપણે વાસણનો ઘોડો પણ લીધો છે, અને એક ટેબલ પણ લીધું છે, બરાબર છે. તો આ એનું ગાદલું છે, 5x6 અને 6 ઇંચનું જાડાઈવાળું સ્પ્રિંગવાળું ગાદલું છે, કે જેનામાં મને બહુ મજા આવતી હતી કૂદકા મારવાની, બરાબર છે. બહુ મજા આવી. અને એના પછી આપણે આનું ઓપનિંગ કરીએ તો અંદર ખોલીને જોઈએ કે કેવું નીકળે છે. તો એકદમ મસ્ત મજાના રિલાયન્સના રૂવાળું ગાદલું નીકળ્યું, મજા આવી ગઈ. તો મેં બધું ફિટ કરી દીધું હતું અને બધું ગોઠવી દીધું હતું. તો આ અમારો રહ્યો બેડ,